तो जोरदार ट्राफिक है ना। आए आपको ब्रिज भरे आए आपको ब्रिज भरे आ जाओ। નામ શું? ઈશા. ઈશા. આને કઈ નામ નહીં આવડતું ગાડી. નમસ્તે. ટિફિન એટલે તૈયાર થઈ ગઈ ગઈશ. ચા બને છે, શાક બને છે મસ્ત મજાનું. નહીં જમીન गुड मॉर्निंग जय माता जय द्वारकाधीश। ગઈ सब જાય નોકરી બે જણા. डैडी का नाम है छोड़ ટિફિન તૈયાર થઈ ગયું. દફતર બી બેગ તૈયાર થઈ જાય એમ નહીં. हाथ में लंडो भरे દફતર મળી જ પર હશે તો मनो का कौन है કંપનીમાં લઈ જવાનો હે. इंडियन फ्लैग એ ધોકો લઈ જા ભરે ઉપર જ રહ્યો. वाले पड़े હા સારું હો. હવે હાજે મળશે કઈ સરી આવી ખબર છે કે ને રોજે જવાનું નોકરી હોય. હા નહીં સમજા. कालो दाल पहले ये कर दाल હા તે એક દાડો કરો જાય. मैं चलना जो पड़ी ગુડ મોર્નિંગ કમલ. ગુડ મોર્નિંગ. જય માતાજી જય દ્વારકાધીશ. નોકરી તૈયારી થાય ના હું જો ચાંદલા છે. हेलो गाइस गुड मॉर्निंग जय माता जी जय द्वारकाधीश जय कुलदेव मारा मणिराम जय मारा खरदाली नवा ब्लॉग में તમારું હાર્દિક સ્વાગત છે. ગાઈસ કાલ પલળે એટલે જોરદાર શરદી થઈ ગઈ કાલની. કાલ 1 કલાક જેવું પલળે વરસાદની અંદર. નોકરીથી આવતો તો વરસાદ બંધ રહેવું લાગતું નહોતું એટલે એને શરદી પલળી ગયો. એટલે સવારથી થોડુંક રાતથી તો શરદી થોડુંક તાવ આવી ગયું થઈ ગયું એટલે આટલું શરદી આમ દુખે. ચલો ભાઈ હવે હું થોડુંક ખાઈ લઈશ અને પછી એક ગોળી કરી લઉં કારણ કે ભૂખ્યા પેટે ગોળી ના કહેવાય. ગોળી કરી પછી હું નાઈ લઈશ ફટાફટ કારણ કે હવે વાગી જાય 9:30 પોણા 10 થઈ જાય. ચલો ભાઈ બ્લોગમાં બને રહેજો. અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો ગઈ અત્યારે બપોર સવારમાં જમા વહી ગયા. વધારે ભૂખ લાગી જઈ હતી કે શું? શ્રીરામની કરો શ્રીરામની એવું મારા હું પેલી ગોળી કરવી ને હા છે નહીં કમજોરી આવી જાય. બરાબર જો કરે પેલા કચા કર્યું. ડૂલો ગરી ગરી આમ થઈ કાલ વરસાદનો પડ્યો શરદી જેવું થોડું થઈ ગયું તે બે ગુનારે વળી જાય ને શું લાગતું. હાસ તો પણ એવું હવામાન તો વરસાદ બંધ એવું લાગતું હતું કાલ ખાઈ લેતા. એટલે થોડું ખાઈ લો ભાઈ ગોળી કરી લો ને. તાર નહીં ખાવું? આ તો ઉઠે બગાત ખાતી હોય છે. મારે તો મસ્ત છે ને ના આવું મંદિરે જમવા. નકોડી રહેવાની ને હવે આટલું શું ખાવા ને હાજે છોડી જમાડવાનું. હે હાજે નાની નાની છોકરી ખરે તો સારું. લે હાજી વાત નહીં બોલ થઈ અરે હું કે ના આપણા થી પણ બોલતું નહીં. હા નહીં હમણાં તો કાનપુરમાં હડતાલ હડતાલ હે અમને હાજી બે આપણા કોઈ મહેમાન આવશે હવે જોજે. હવે તો વધો સરાજ પડી હા એવું એમ તો હજી ફટાફટ પછના મંદિરે જવું શંકર ભગવાનના સારું જે મસ્ત કાલથી બેસી જાય ભાદરવો હમ પછી રામપીને નોરતા છે નવ નોરતા હોરહરાદ ને રામપીને નોરતા નવ આવે પછી હોરહરાદ આવે પછી માતાજીને પાછા નવ નોરતા ને એટલે મહિનો પૂરો શિરામણ થોડીક ચલો ભાઈ મેં અત્યારે હવે નહીં લીધું નહીં માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ. આ બામ પડે બામ લગાવવા પડે શરદી જોરદાર થઈ ગઈ. ચલો વાંધો નહીં ગોળી તો કરી કારણ કે તાત્કાલિક તો કોઈ અસર ના થાય થોડી વાર પછી થાય. નહીં તો ભાઈ બેસ્યું થોડી વાર આરામ કરી લઈએ પછી હવે ટાઈમ થાય એટલે પછી જશું નોકરી. ત્યારે આજે છે અમાસ તો ભોલેનાથના દર્શન કરવા કારણ કે હું તો દર્શન કરીને આવી ગયો. ચલો જય ભોલેનાથ હર હર મહાદેવ. હા દર્શન કરીને આવી જાતો. નોકરી જવાનો ટાઈમ થઈ ગયો તો અત્યારે હું જઈશ નોકરી. થોડુંક વહેલા જવાનું કારણ કે સેટનો ફોન આવી ગયો. તો ચલો ભાઈ હું નોકરી રીતના મળશું ભાઈ આપણે સાંજે સાંજે શું આવતા 7:30 વાગે જઈશું. તમે ભરી ગયું એ પેન સાસ નહીં ખાઈ મારે કુદરત
ખાલી શરદીને એવું થઈ ગયું, ઉધરસ જેવું થઈ ગયું એટલે શ્વાસ નીકળી. આ પંખો ચાલુ મને શરદી થઈ જાય. ઉધરસ થઈ ગઈ ને શરદી જેવું. ટિફિન લાઈટ દહેણાએ લઈ જવાના મળ્યો ખરીદીને. ત્યાં બૈરા ઘરે બેઠા એટલું કામ નહીં કરી શકતું. જવાનું થાય એટલે દહેણામાં લઈને જવાના, લેવાઈ જાય, મૂકવામાં જવાનું. હા નહીં, ચલો ખાવા જવું તો થોડુંક તો કામ કરવું પડે. હજુ આ જમીન બેઠાના વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો સરખેજની અંદર પાછો આજે. જોરદાર એટલે જોરદાર કન્ટિન્યુ અડધો કલાકથી ચાલુ છે વરસાદ. મોટા મોટા બંબા પડવા ચાલુ થઈ ગયા. ઠંડક થઈ ગઈ આમ બહાર. સરખેજથી નીકળીને અત્યારે જઉં છું ગોધા. હજુ તો યાચી હવે ઉપર ચડવાનું. બક્કરબાવાળો પાછળ, બક્કરબા નહીં, મોહમ્મદપુરવાળો પાછળનો રોડ છે. અને છે ને 30 માળની બિલ્ડિંગ બને હારી. કેટલી ઊંચી બિલ્ડિંગ છે, જોરદાર. ચલો હવે હજી હવે ઉપર આપણે ચડી ગયા. હવે 5 મિનિટમાં ગોધા. તો ટ્રાફિક તો જુઓ, પેટ્રોલ બંધ છે. 2-3 સિગ્નલે નંબર આવશે આપણો ભાઈ, જુઓ અંદર સિગ્નલ તો ચાલુ થઈ ગયું. થાય ટ્રાફિક જુઓ તમે. આપણો બ્રિજ ભર્યો ને અહીં તો માંડ માંડ આ બધું જો હજર બમ છે બધી. તો જોરદાર ટ્રાફિક છે ને. આ આખો બ્રિજ ભર્યો, આ આખો બ્રિજ ભર્યો. સ્પોર્ટ કોમ્પ્લેક્સ બન્યું હોય અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બહુ. કારણ કે આની અંદર ઓલિમ્પિક રમાશે નારણપુર અમદાવાદ. બહુ જોરદાર બની ગયો ભાઈ, બહુ જોરદાર. એટલે બધી બહુ જોરદાર ફેસિલિટી બનાવી છે. દીનદયાલ યુવક નામ આપ્યું, નામ નહીં એટલું બધું આપણને થોડું છે અનુભવ. બહુ જોરદાર બનાવ્યું. ચલો ભાઈ, હવે ટ્રાફિક મેં હાલ બહાર નીકળ્યા ભાઈ. એટલો જોરદાર ટ્રાફિક હતો ને, ખરેખર ખતરનાક. પપ્પા આવી ગયા હે. શું લઈને તમે આવેલા હે ને? કાલ આપવાનું નહીં સવારે? હો, છોકરો જમવા બિહાર દીધી મેં. આ જમા 37 મહિનાનો છેલ્લો દિવસ. સારું ને? એ જ ને, છેલ્લો દિવસ હતો એટલે આજે આમાં ઘરે નાની નાની છોકરા જમાડવાનું મનાઈ. તમે શરમાય હે? શરમાય હે નહીં? પછી 3 મહિનાનો છેલ્લો દિવસ હતો, અમાસ હતી. તો અમે છોકરી નાની નાની ખાવા બિહાર દીધી, જમવા બેસી. આવજો. અત્યારે બધી છોકરીઓ જમી જતી રહી, પણ અહીંયા ગરમા ગરમ પપ્પા અને સુમિત એમના માટે રોટલી બનાવે. મમ્મીને કોમલ આવી બંને. પૂરી નહીં ભાવતી પપ્પા. હવ રોટલી બનાવી. પપ્પા અને સુમિત બંને જણા જોવે ટીવી. ભૂખ લાગી તમને? સારું સારું, ફટાફટ બનાવી દો હો ને મમ્મી. લોકો બધા જમવા. જેવું ખાવું હોય એવું નહીં. નાની છોકરીઓ જમાડીને પછી આ બધા જમવા બેસીએ. ડબલ ડોઝ લીધો, ડબલ ડોઝ. બપોરનું નતારનું ભેગું ખાઈ લીધું. આમાં નથી. બધા વાસણ એમને પડ્યા બધા
કાનાએ જમી લીધું કાનો બેહાડી જગ્યાએ પાછું જમવાનું છે હે કાના જમણ તો જમણ તો બધા રીતે હા બરાબર તમે એવા ખસો હું જોઉં છું અમારા પોપટભાઈનો બ્લોગ પોપટભાઈ ફાઉન્ડેશન સોશિયલ મીડિયા આશ્રમ નહીં સોશિયલ મીડિયા આશ્રમ મસ્ત જાવું છે આપણે એક દિવસ અહીં સુરત બાજુ ભાવનગર થી ભાવનગર કે કે ઉના બાજુ કાંક આવ્યો હોય તો એ તો એડ્રેસ તો મળી નામ જાય શું ઈશા ઈશા આને કઈ નામ નહીં આવડતું ગાડી બબુ ગાંડી આને બબુ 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 ગાડી તાર નામ તો શું એને ગાડી લારી કિરાય બબુ ખાધું છે બબુ શું ખાધું શું ખાધું શી ખબર આમાં સીધું બોલ સ્કૂલ જવાનું કાલે કેટલું ભણે તું 1 થી 10 સુધી ગણતો કરી કેટલા 10 થાય વાસણ પતી ગયું અને આપણી અમ્મા અને પપ્પા બે બેઠા પપ્પા બેને જોવા તબિયતની હારીની શરીર તાવ આવી ગયો તો જમીન તું ગોરી કરી સવારે કરી તો હવાની મને ઠંડી જ લાગે આ વરસાદના પાણી બરાબર ના હોય ગઈશ ના એટલે હાથે કરી ના હાથે કરીને તો નોકરી ચા પલડવા તું બરસો ઉભા રહી આપણે પલ્લી જાય તો આવું તો ઘરે જ આવવું પડે પણ ભલે ઘડી કે ઊભું રહેવાય ગોળામાં પલળી બહાર ને બહાર બધે ચેન્જ કરી જલ્દી આવ્યા જ નહીં હા ચલો જબરજસ્ત દવા દઉં મને પડે પછી હો ચલો ગાઈસ ગુડ નાઇટ જય માતાજી જય દ્વારકાજી જય કુલદીમાં રામવાડી રામ દેવના ખાર મેળવી અમારો બ્લોગ તમને સારો લાગ્યો અમારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ગુડ નાઇટ જય માતાજી